નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની અંદર વિજ્ઞાન વિષયની અંદર પાઠ 14માં આવે છે વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર, તેને લગતા મોટા પ્રશ્ન જવાબની યાદી છે, એના વિશેનો વિડીયો છે. અગાઉનો જોયેલા વિડીયો હોય તો તમે જોઈ લેજો પ્લેલિસ્ટની અંદર, સાથે સાથે વિડીયો સેક્શનમાં પણ બીજા વિડીયો જોવા મળશે. વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. વાત કરીએ વૈજ્ઞાનિક કારણની. પહેલું કારણ છે ઘન મીઠું છે, વિદ્યુતનો અવાહક છે, પણ તેને પાણીમાં ઓગાળવામાં આવે ને ત્યારે તે વિદ્યુતનું વાહક બની જાય છે. એટલે ઘન અવસ્થામાં રહેલું મીઠું છે, આપણે જોઈએ છીએ કે સ્ફટિક સ્વરૂપે રહે છે, દાણા સ્વરૂપે, બરાબર, તો એ વિદ્યુતનો અવાહક હોય છે, પણ તેને પાણીમાં ઓગાળવામાં આવે ને ત્યારે વિદ્યુતનું વાહક બની જાય છે. એવું શું કામ? તો મીઠું જ્યારે ઘન અવસ્થામાં હોય ત્યારે તેની અંદર ધન આયનને ઋણ આયનો મુક્ત હોતા નથી, પણ જ્યારે તેને પાણીમાં ઓગાળવામાં આવે છે ને ત્યારે તેમાંથી સોડિયમના ધન આયનો અને ક્લોરિનના ઋણ આયનો છે મુક્ત થાય છે, જે મીઠાના દ્રાવણમાં ગતિ કરવા માટે મુક્ત છે. તેથી મીઠાના દ્રાવણમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતાં તેમાં વિદ્યુત પ્રવાહનું વહન થાય છે, એટલે કે મીઠાનું દ્રાવણ છે વિદ્યુતનું કેવું બની જાય છે? વાહક બની જાય છે, બરાબર. પહેલાં જે મુક્ત સ્થિતિમાં નથી હોતા, પણ ઓગળી જાય ત્યાર પછી એ દ્રાવણની અંદર ધનાયન અને ઋણાયન મુક્ત સ્થિતિમાં આવી જાય, એટલે વિદ્યુત પ્રવાહ પસાર કરવા માટેનું ધનાયન અને ઋણાયનની સંખ્યા વધે અને એના કારણે તે મીઠાનું દ્રાવણ છે વિદ્યુતનું વાહક બની જાય છે. બીજો છે ઇલેક્ટ્રિશિયન ઇલેક્ટ્રિકનું કામ કરતી વખતે રબરના બનેલા સ્લીપર પહેરે છે. તો રબર એ કેવું છે? વિદ્યુતનો અવાહક છે. તેથી જો કદાચ ક્યાંય વાયરિંગ ઢીલું હોય કે તેમાં લીકેજ હોય અથવા વિદ્યુત ઉપકરણ ખામીયુક્ત હોય તો ઇલેક્ટ્રિશિયનને ઇલેક્ટ્રિકનું કામ કરતી વખતે ઇલેક્ટ્રિક શોક લાગી શકતો નથી અને સંભવિત અકસ્માતને ટાળી શકાય છે. તેથી ઇલેક્ટ્રિશિયન ઇલેક્ટ્રિકનું કામ કરતી વખતે રબરના બનેલા સ્લીપરને પહેરે છે, બરાબર છે. રબર છે વિદ્યુતનું કેવું છે? અવાહક છે. તેથી કદાચ ક્યાંય વાયરિંગ ઢીલું હોય કે એવું લીકેજ હોય તો પણ વચ્ચે જે ઇલેક્ટ્રિકનું કામ કરતા હોય તેમાં વીજળી તેના શરીરમાંથી પસાર ન થઈ શકે, ઇલેક્ટ્રિક શોક લાગી ન શકે, અકસ્માતને ટાળવા માટે આવી રીતના સ્લીપર પહેરે છે. ત્રીજું છે ખાદ્ય પદાર્થોના સંગ્રહ માટે ઉપયોગમાં લેવાતા લોખંડના બનેલા ડબ્બાઓ ઉપર ટીનનું આવરણ ચઢાવવામાં આવે છે. તો ટીન એ લોખંડ કરતાં ઘણું ઓછું ક્રિયાશીલ છે, ટીન છે લોખંડ જેટલી ક્રિયાશીલ ધાતુ નથી. તેથી જો લોખંડના ડબ્બા પર ટીનનું આવરણ ચઢાવવામાં આવે તો ખાદ્ય પદાર્થને સીધે સીધો લોખંડના સંપર્કમાં આવતો નથી, બરાબર. લોખંડના ડબ્બા ઉપર ટીનનું આવરણ ચઢાવી દે એટલે જે લોખંડ છે એના સંપર્કમાં નહીં આવે, પરિણામે તે ખાદ્ય પદાર્થ બગડવાથી બચી જાય છે. તેથી ખાદ્ય પદાર્થોના સંગ્રહ માટે ઉપયોગમાં લેવાતા લોખંડના બનેલા ડબ્બા ઉપર ટીનનું આવરણ ચઢાવવામાં આવે છે. ચોથો છે ઉઘાડા પગે ભીના હાથ વડે ઇલેક્ટ્રિક સ્વિચને અડકવું જોખમકારક છે. કોઈ વ્યક્તિના પગ ઉઘાડા હોય અને તે જમીન પર ઊભો હોય ત્યારે તેનો ભૌતિક સંપર્ક સીધે સીધો પૃથ્વી સાથે જ હોય, જમીન સાથે જ રહેવાનો, બરાબર છે. પગમાં સ્લીપર નથી પહેર્યા જેના કારણે જમીન પર તેનો કોન્ટેક રહે છે. હવે પૃથ્વી વિદ્યુતનું વહન કરી શકે છે, બરાબર. હવે જો તે વ્યક્તિના હાથ ભીના હોય અને ઇલેક્ટ્રિક સ્વિચને અડકે તો ઇલેક્ટ્રિક સ્વિચમાંથી વિદ્યુત પ્રવાહ તેના શરીરમાં દાખલ થઈ જાય છે અને પરિપથ છે એ પૂર્ણ થવાથી તેને ઇલેક્ટ્રિક શોક પણ લાગશે, જેના લીધે તેનું મૃત્યુ પણ થઈ શકે છે. તેથી ઉઘાડા પગે ભીના હાથ વડે ઇલેક્ટ્રિક સ્વિચને અડકવું જોખમકારક છે. હાથ ભીના હોય ઇલેક્ટ્રિક સ્વિચને અડે છે તો એની સ્વિચ સાથે સાથે તેનો સંપર્ક વિદ્યુત પ્રવાહ સાથે થઈ જાય છે, જે સ્વિચની અંદર રહેલો વિદ્યુત પ્રવાહ છે તેના ભેજને કારણે એ વિદ્યુતનું વધારે વાહક થઈ જાય છે અને એ શરીર સાથેના કોન્ટેક્ટમાં આવી જાય છે. વિદ્યુત પ્રવાહ જે શરીરમાંથી દાખલ થાય અને પરિપથ પૂર્ણ થઈ જાય, કારણ કે તમારો જમીન છે એની સાથેનો કોન્ટેક્ટ છે, જેના કારણે ઉઘાડ સ્લીપર નથી પહેરેલા, જેના કારણે વિદ્યુત શોક લાગશે અને અમુક સમયે તે વધારે વોલ્ટેજ છે પસાર થાય તો મૃત્યુ પણ થઈ શકે. તેથી ઉઘાડા પગને ભીના હાથે ઇલેક્ટ્રિક સ્વિચને અડકવું જોખમકારક છે. વ્યાખ્યાની વાત કરીએ, પહેલી વ્યાખ્યા આવશે ઇલેક્ટ્રોપ્લેટિંગ. વિદ્યુત વહન દ્વારા કોઈ પદાર્થ પર કોઈ જરૂરી ધાતુનું આવરણ ચઢાવવાની પ્રક્રિયાને ઇલેક્ટ્રોપ્લેટિંગ કહે છે. વિદ્યુત વહન દ્વારા કોઈ પદાર્થ પર કોઈ જરૂરી ધાતુનું આવરણ ચઢાવવાની પ્રક્રિયા શું કહેવાય છે? ઇલેક્ટ્રોપ્લેટિંગ કહેવાય છે. બીજું છે વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર. તો વિદ્યુતનું વહન કરી શકે તેવા કોઈ પ્રવાહીમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાને કારણે રાસાયણિક પ્રક્રિયા થાય છે, જેને વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર કહેવાય છે. વિદ્યુતનું વહન કરી શકે તેવા કોઈ પ્રવાહીમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાને કારણે રાસાયણિક પ્રક્રિયા થાય છે, જેને શું કહેવાય? વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર કહેવાય. તો વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર કોને કહેવાય? કે વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ
પસાર થતાં તેની પાસે રાખેલ ચુંબકીય સોય શું દર્શાવે, કોણાવર્તન દર્શાવે છે? તેનો અર્થ વાહક તાર પોતે ચુંબક તરીકે વર્તે છે, જેને વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર કહેવાય છે. જ્યારે વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે તેની પાસે રાખેલ ચુંબકીય સોય જે કોણાવર્તન દર્શાવે એટલે કે ફરવા લાગે છે, બરાબર છે? તેનો અર્થ શું દર્શાવે કે તે વાહક તારમાંથી જે વિદ્યુત પસાર થયો છે તે ચુંબકીય ક્ષેત્ર સાથે પ્રતિક્રિયા કરે છે, એટલે પોતે ચુંબક તરીકે વર્તે છે, જેને કારણે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર ઉદ્ભવે છે. જોડકાની વાત કરીએ. હવે વિભાગ એ તાંબુ અને એલ્યુમિનિયમ, તો એની સાથે આવશે સી સુવાહક છે, બીજો આવશે ઇલેક્ટ્રોમેગ્નેટિક ટેસ્ટર, એમાં આવશે વિદ્યુત પ્રવાહની હાજરી જાણવા, ત્રીજો હશે કાર્બનનો સળિયો એને કહેવાય ઇલેક્ટ્રોડ, ચોથો હશે વિદ્યુત પૃથ્થકરણ, એમાં આવશે ઇલેક્ટ્રોપ્લેટિંગ, લીંબુનો રસ એમાં આવશે વિદ્યુતનું વાહક, એસિડ બેઝ અને ક્ષારના દ્રાવણો એમાં આવશે વિદ્યુતના દ્રાવણો. ત્યાર પછી મુદ્દાસર પ્રશ્ન છે, ઇલેક્ટ્રોપ્લેટિંગ પ્રક્રિયાની ઉપયોગિતા વર્ણવો. ઇલેક્ટ્રોપ્લેટિંગ પ્રક્રિયા છે એની ઉપયોગિતા શું થશે? એમાં પહેલું છે, ઉદ્યોગોમાં ધાતુની વસ્તુઓ પર જુદી જુદી ધાતુનું સ્તર ચઢાવવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. આ સ્તરમાં એવા જરૂરી વિશિષ્ટ ગુણધર્મો પણ હોય છે જે મૂળ વસ્તુની ધાતુમાં હોતા નથી, બરાબર? દાખલા તરીકે વાત કરીએ તો કાટના અમુક ભાગો છે, બાથરૂમના નળ, રસોડાના ગેસ બર્નર, સાયકલના હેન્ડલ, પૈડાઓની રીમ અને બીજી ઘણી બધી વસ્તુઓ પર ક્રોમિયમનું પ્લેટિંગ કરવામાં આવે છે, કારણ કે ક્રોમિયમનો ચળકતો દેખાવ ધરાવે છે, તેને કાટ લાગતો નથી અને તે ઉજરડા એટલે કે જે લીસોટા પડી ગયો છે તેને પણ અવરોધે છે. એટલે ધાતુનું જે સ્તર ચડાવે છે એના વિશેની વાત કરીએ તો એનો ઉપયોગ કરવા માટે ક્રોમિયમ ધાતુ છે એ ઉપયોગમાં લઈએ છીએ, જેનો પોતાનો વિશિષ્ટ ગુણધર્મ છે, પોતે પાણીને અવરોધે છે, તેને કાટ લાગતો નથી અને સસ્તું બનશે ક્યારે, એના ઉપર ઢોળ ચડાવી દો. એ ક્રોમિયમ ધાતુ પોતે મોંઘી છે એટલે એના આખું બનાવવા કરતાં એના ઉપર ઢોળ ચડાવવો સહેલો પડે. બીજું છે, સોનીઓ ઘણીવાર સસ્તી ધાતુઓમાંથી આભૂષણો બનાવે છે અને પછી તેના પર ચાંદી અને સોનાનો ઢોળ ચડાવી દે છે. આભૂષણો દેખાવમાં ચાંદી અને સોનાના બનેલા હોય તેવા જ લાગે છે, પરંતુ હકીકતમાં તે ઘણા સસ્તા હોય છે. ઢોળ ચડાવેલા ઘરેણા દાગીના આવે છે તો એમાં અમુક સમય પછી ઘસારાને કારણે ઢોળ નીકળી જાય છે. તો આવા આભૂષણો સસ્તા ભાવમાં મળી શકે છે. ત્રીજું છે, ખાદ્ય પદાર્થોના સંગ્રહ માટે ઉપયોગમાં લેવાતા ટીનના ડબ્બાઓમાં લોખંડની ઉપર ટીનનું ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવામાં આવતું હોય છે, કારણ કે ટીન એ લોખંડ કરતાં ઓછું ક્રિયાશીલ હોય છે અને આ રીતે ખાદ્ય પદાર્થ લોખંડના સીધા સંપર્કમાં આવતો નથી અને બગડવાથી બચી શકે છે. ખાદ્ય પદાર્થ છે એના સંગ્રહ કરવા માટે ટીનના ડબ્બા છે એ લોખંડ ઉપર જ્યારે ટીનનું ઇલેક્ટ્રોપ્લેટિંગ કરી દે છે એના કારણે લોખંડના સંપર્કમાં ડાયરેક્ટ એ પદાર્થ નથી આવતો, એટલે સીધો સંપર્કમાં નહીં આવે એટલે બગડવાનો નથી. ચોથું છે, પુલ અને વાહનોના અમુક ભાગોને મજબૂત બનાવવા માટે લોખંડનો ઉપયોગ કરવામાં આવે છે. જોકે લોખંડમાં કાટ લાગવાનો અને ઘસાઈને ખવાઈ જવાનો પણ ગુણધર્મ છે, તેથી તે કાટ અને ઘસારાથી બચવા માટે લોખંડ પર ઝીંકનું આવરણ ચઢાવવામાં આવે છે. લોખંડના કોઈ પણ વસ્તુ હોય તેની ઉપર ઝીંકનું આવરણ ચઢાવી દઈએ, સ્ટીમર હોય, મોટા પુલ હોય, પુલના ગર્ડર હોય, એ ઘણા બધા ભાગો છે જે વાતાવરણની સાથે સાથે ભેજ સાથે પ્રક્રિયા કરતા હોય છે અને વાતાવરણમાં રહેલા જે ભેજ છે એની કારણે લોખંડ છે કટાવા લાગે છે, આયર્નનો ઓક્સાઇડ બની જાય છે અને તેના કારણે કાટ લાગવાની પ્રક્રિયા શરૂ થાય છે. તો એના ઉપર પ્રોટેક્શન માટે કલરની સાથે સાથે જો તમે ઝીંકનું આવરણ ચઢાવી શકો તો વધારે બેસ્ટ કહેવાય. ચલો ત્યાર પછી વાત કરીએ પ્રયોગની. પહેલો પ્રયોગ છે હેતુ. હેતુ છે, પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરી વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર સમજવી. પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરી વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર સમજવી. બે કાર્બનના સળિયા સાધનોમાં કાચનું બીકર, બેટરી ને તાંબાનો વાયર, પદાર્થો તરીકે પાણી ને મીઠું લેવાનું છે NaCl. આકૃતિ જોઈ શકો છો, બેટરી સાથે તાંબાનો તાર છે વિદ્યુત પરિપથ માટે જોડેલો છે, સાથે સાથે નીચે બે કાર્બનના સળિયા જોડેલા છે. બીકર છે આ કાર્બનના સળિયામાં કેથોડ તરીકે જોડેલો છે અને આ કાર્બનનો સળિયો એનોડ તરીકે જોડેલો છે. આ ધાતુની ટોપી પાસે તાંબાનો તાર છે વીંટાળી દેવાનો છે
અને નળનું પાણીની સાથે સાથે મીઠું પણ ઉમેરેલું છે NaCl. તો આવી રીતની આકૃતિ છે, બરાબર છે. હવે પદ્ધતિની વાત કરીએ તો બે નકામા સેલમાંથી સાવચેતીપૂર્વક કાર્બનના સળિયા બહાર કાઢી લેવાના છે. તેમની ધાતુની ટોપીઓને કાચ પેપર વડે સાફ કરીને તેના પર કોપરનો વાયર એટલે કે તાંબાનો તાર છે વીંટાળવાનો છે અને તેમના બેટરી સાથે જોડવાનો છે. આ બે સળિયાઓને આપણે ઇલેક્ટ્રોડ્સ કહી શકીએ છીએ. હવે કાચના બીકરમાં એક કપ પાણી લેવાનું છે. પાણીને હજુ વધારે વાહક બનાવવા માટે તેમાં એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરવાથી દ્રાવણ છે વધારે વાહક બની જશે. હવે આ દ્રાવણમાં ઇલેક્ટ્રોડ ઊભા રહે તથા ધાતુની ટોપીઓ પાણીની બહાર રહે તે રીતે ડૂબાડવાની છે. 5 મિનિટ પછી આ બંને ઇલેક્ટ્રોડ્સનું ધ્યાનથી અવલોકન કરો. તો અવલોકન કરતાં અહીં મીઠાના દ્રાવણમાં રાસાયણિક પ્રક્રિયા થતા, બરાબર, મીઠાનું દ્રાવણ છે કારણ કે પાણી સાથે મીઠું ઉમેરેલું, તેમની અંદર રાસાયણિક પ્રક્રિયા થતાં બંને ઇલેક્ટ્રોડની પાસે છે ને વાયુના પરપોટા જોવા મળે છે, જે આપણે શું દર્શાવે છે, રાસાયણિક ફેરફાર દર્શાવે છે. તો નળનું પાણી અથવા મંદ મીઠાનું દ્રાવણ જે હતું તેની અંદર વિદ્યુત પ્રવાહ પસાર થયો, જેના કારણે તો કે હાઇડ્રોજન વાયુ છે કેથોડ ઉપર જમા થયો અને ઓક્સિજન વાયુ ક્યાં જમા થયો, એનોડ ઉપર જમા થયો. તો નિર્ણય લઈ શકો કે પાણીમાંથી જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કરી વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરને એમ સમજી શકીએ છીએ. કારણ તો કે તેમાં કેથોડ એટલે કે પોતે ઋણ છેડો છે, કેથોડ છે એની પાસે કયો વાયુ, હાઇડ્રોજન એવો એટલે કે પોતે પ્લસવાળો ઘટક આવ્યો, એ બે વચ્ચે આકર્ષણ થયું. એ રીતે એનોડ એટલે કે પ્લસ છેડો ધન ધ્રુવ છે એની પાસે તો કે ઓક્સિજન એટલે કે પોતે ઋણવાળો છે, તો એ બે વચ્ચે આકર્ષણ થયું. તો એના પરથી કહી શકો કે પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થયો ત્યારે વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર અહીં સમજી શકાય છે. બીજો પ્રયોગની વાત કરીએ, એનો હેતુ છે ઢોળ ચડાવવાની પ્રક્રિયાને, જેના નામ આપ્યું હતું ઇલેક્ટ્રોપ્લેટિંગ, એનું નિદર્શન કરવાનું છે. સાધનો છે બીકર, ચમચી, ડ્રોપર, બે તાંબાની પ્લેટ, કાચ પેપર, તાંબાનો તાર, બેટરી. પદાર્થોમાં આવશે નિસંદિત પાણી, કોપર સલ્ફેટ ને મંદ સલ્ફ્યુરિક એસિડ. તો અહીં જોઈ શકો બેટરી સાથે તાંબાનો તાર જોડેલો છે. બીજું બીકરની અંદર એનોડ ઉપર તાંબાની પ્લેટ જોડી છે અને કેથોડ ઉપર તાંબાની પ્લેટ જોડી છે અને કોપર સલ્ફેટનું દ્રાવણ છે CuSO4. પદ્ધતિ જોઈએ, એક સ્વચ્છ અને સૂકા બીકરમાં 250 મિલી નિસંદિત પાણી લો. તેમાં 2 ચમચી જેટલું કોપર સલ્ફેટ CuSO4 ઓગાળીને દ્રાવણ બનાવો. દ્રાવણને વધારે વાહક બનાવવા માટે તેમાં મંદ સલ્ફ્યુરિક એસિડ એટલે H2SO4ના થોડા ટીપા ઉમેરો, જેના કારણે દ્રાવણ છે વધારે એસિડ ભળશે, જેના કારણે શું થઈ જશે, સુવાહક થઈ જશે દ્રાવણ. હવે તાંબાની લગભગ 10 સેમી પહોળી અને 4 સેમી 10 સેમી લાંબી અને 4 સેમી પહોળી એવી 2 પ્લેટ લેવાની છે. તેમને કાચ પેપરથી ઘસીને સાફ કરવાની છે અને તેમને પાણીથી ધોઈને સૂકવવાની છે. તાંબાની પ્લેટોને બેટરીના 2 ટર્મિનલ સાથે જોડવા છે. ટર્મિનલ આપણે વાત કરી કે ધન છેડો અને ઋણ છેડો, એની સાથે જોડવાની છે અને કોપર સલ્ફેટના દ્રાવણમાં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તેમાં મૂકવાની છે. દ્રાવણ છે CuSO4. હવે વિદ્યુત પરિપથમાં લગભગ 15 મિનિટ માટે વિદ્યુત પ્રવાહ પસાર થવા દેવાનું. દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ જેવા પસાર થશે. 15 મિનિટ પછી દ્રાવણમાંથી ઇલેક્ટ્રોડ્સને દૂર કરી દેવાના છે અને તેમને ધ્યાનથી તપાસવાના છે. તો અવલોકન કરતાં ખ્યાલ આવશે કે જે તાંબાની પ્લેટ ધનધ્રુવ એટલે કે એનોડ સાથે જોડાયેલી હતી તે પહેલાં કરતાં સહેજ પાતળી જોવા મળશે અને જે તાંબાની પ્લેટ ઋણધ્રુવ એટલે કે કેથોડ સાથે જોડાયેલી હતી તે પહેલાં કરતાં સહેજ જાડી જોવા મળે છે, એટલે કે તેના પર ઝાંખો લાલાશ પડતા ભૂરા રંગનું આવરણ ચઢેલું જોવા મળે છે. તો નિર્ણય લઈ શકીએ કે ઢોળ ચઢાવવાની પ્રક્રિયા, જેને કીધું હતું ઇલેક્ટ્રોપ્લેટિંગ, એની પ્રક્રિયા થાય છે તે સાબિત થાય છે. હકીકત થાય છે એવું કે CuSO4નું દ્રાવણ કોપર સલ્ફેટનું છે. ધન છેડો એટલે કે એનોડ છેડા સાથે લગાડેલી કોપરની પ્લેટ છે એમાંથી ધીમે ધીમે એ કોપર છે પાણીની એટલે કે દ્રાવણની અંદર, બરાબર, દ્રાવણમાં ભળવા લાગે છે કોપર. હવે કોપર એ દ્રાવણમાં ગયું છે અને દ્રાવણનું જે કોપર છે, કારણ કે CuSO4માં CU અને SO4 બે ઘટકો છૂટા પડી જાય જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે. હવે દ્રાવણમાં જે કોપર છે એ કોપર ક્યાં જશે, ક્યાં જમા થશે, કેથોડ ઉપર એટલે કે ઋણ ધ્રુવ ઉપર, જે ધાતુની પ્લેટ છે કોપરની પ્લેટ છે એના ઉપર જમા થશે. તો ધન છેડામાંથી
જેટલું કોપર દ્રાવણમાં ગયું ને એટલું જ કોપર ઋણ છેડા ઉપર શું થશે, જમા થશે. ખ્યાલ આવ્યો? તો આના દ્વારા તમે કહી શકો કે એમાંથી જે એનોડ ઉપર છે એની અશુદ્ધિ દૂર થઈ જાય, તો એ નીચે જમા થયેલી જોવા મળે. બરાબર. બાકીનો જે કેથોડ ઉપર છે એમાં પ્લેટ ઉપર એ વધારે પ્રમાણમાં પડ ચડવા લાગે એટલે એ પ્લેટ જાડી થવા લાગે, અને એનોડવાળી પ્લેટ છે એ પાતળી થવા લાગે. એના કારણે કહી શકો કે ઢોળ ચડવાની પ્રક્રિયા એટલે કે ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયા થઈ છે, એ સાબિત થઈ છે. તો અત્યાર સુધીનો મોસ્ટ ટાઈમ પી કહી શકાય પાર્ટ 14ના પ્રશ્ન જવાબની યાદી. અગાઉ ન જોયેલા હોય પ્રશ્ન જવાબ પણ જોઈ લેજો. આવનારા દરેક પરીક્ષાની જે તૈયારી કરે છે વિદ્યાર્થી માટે ખાસ. વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જોતા રહો વિડીયો, જ્ઞાનમાં વધારો કરતા રહો. થેન્ક યુ વેરી મચ. ટેક કેર.